હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મહારાષ્ટ્રીયન વાનગી પૂરણ પોળી. સૌ પ્રથમ એક કઢાઈમાં 500 ગ્રામ ઉકાળીને નિતારેલી લીધેલી ચના દાળ નાખી દઈશું. ત્યારબાદ એમાં 300 ગ્રામ ખાંડ નાખી દઈશું. ખાંડ નાખીને હલાવી લઈશું. ત્યારબાદ આ મિક્સરને સૂકું થવા દઈશું. મિક્સર સૂકું થયા બાદ 1/4 ટીસ્પૂન સૂંઠનો પાવડર, 1/4 ટીસ્પૂન જાયફળ પાવડર અને 1/4 ટીસ્પૂન ઇલાયચીનો પાવડર નાખીને મિક્સ કરી લઈશું. હવે આ પૂરણ તૈયાર છે. બનાવેલા આ પૂરણને ચાળણી ઉપર મૂકીને મેશ કરી લઈશું. બનાવેલું આ પૂરણ ગરમ હશે ત્યારે જ મેશ કરીશું. પૂરણપોળીનું સ્ટફિંગ હવે તૈયાર છે. ત્યારબાદ ઘઉંના લોટના નાના નાના લુવા કરીને સૂકો લોટ લગાવીને કપ આકાર બનાવી લઈશું. ત્યારબાદ બનાવેલા આ કપમાં પૂરણપોળીનું સ્ટફિંગ ભરી લઈશું. સ્ટફિંગ ભર્યા બાદ એને વ્યવસ્થિત રીતે બંધ કરી લઈશું. ત્યારબાદ એને રોટલીના લુવાનો શેપ આપીને સૂકો લોટ લગાવીને રોટલી બનાવી લઈશું. ત્યારબાદ એને પેન ઉપર શેકવા માટે મૂકીશું. એને બંને તરફથી શેકી લઈશું. આ રોટલીને શેકતી વખતે ઘી લગાવી દઈશું. રોટલીની બીજા સાઈડ પણ ઘી લગાવી દઈશું. બંને બાજુથી વ્યવસ્થિત રીતે શેકી લઈશું. મહારાષ્ટ્રીયન વાનગી પૂરણપોળી ખાવા માટે તૈયાર છે. આ પૂરણપોળી દૂધ સાથે સર્વ કરીશું.